નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે માય ફ્રેન્ડ વિશે ડિસ્કસ કરવાના છીએ અને સ્કૂલની એક્ઝામમાં એના વિશે એસે પણ પૂછાય છે. હવે માય ફ્રેન્ડ આવડે એટલે એના ઉપરથી આપણને કોઈ પણ ગેસ્ટનો ઇન્ટ્રોડક્શન આપવાનો હોય, સ્ટેજ પ્રોગ્રામનું એન્કરિંગ કરવાનું હોય તો પણ આપણે સારી રીતે એનો ઇન્ટ્રોડક્શન આપી શકશું. તો એ રીતે છે આપણે જોઈએ છીએ માય ફ્રેન્ડ વિશે ક્વેશ્ચન આન્સર સ્વરૂપે. પહેલાં હું તમને માય ફ્રેન્ડમાં આપણો ફ્રેન્ડ બોય હોય એ રીતે કરાવું છું અને પછી ગર્લ હોય એ રીતે કરાવું છું. યાદ રાખજો કે વોટ ઇઝ યોર ફ્રેન્ડ્સ નેમ, તો આપણે માય ફ્રેન્ડ્સ નેમ ઇઝ ફલાણો. છોકરીઓ માટે માય ફ્રેન્ડ્સ નેમ ઇઝ ફલાણી. બરાબર છે. ચાલો એના પછી આપણે કહીશું કે વોટ ઇઝ હી ઇઝ અ ડૉક્ટર અથવા હી ઇઝ અ ટીચર. હાઉ ઓલ્ડ ઇઝ હી ઇઝ 25 years old. He is 20 years old. જે હોય તે કહેવાનું. બરાબર. વોટ ઇઝ હિઝ હોબી, તેનો શોખ શું છે. હિઝ હોબી ઇઝ રીડિંગ, હિઝ હોબી ઇઝ મ્યુઝિક વગેરે. ઇન વિચ સ્ટાન્ડર્ડ ડઝ હી સ્ટડી, તો હી સ્ટડીઝ કરવાનું. ડઝ હોય ને તો ડઝ કાઢીને સ્ટડીઝ કરતી વખતે વાય કાઢીને IES કરવાનો. હી સ્ટડીઝ ઇન સ્ટાન્ડર્ડ 12. વેર ડઝ હી લીવ, હી લીવ્સ ઇન સુરત અથવા તો હી લીવ્સ એટ 19 સ્વસ્તિક હાઉસ, મોટા વરાછા, સુરત. વોટ ઇઝ હિઝ ફાધર્સ નેમ, હિઝ ફાધર્સ નેમ ઇઝ રમેશભાઈ. વોટ ઇઝ હી ઇઝ અ ટીચર. હાઉ ઓલ્ડ ઇઝ હી ઇઝ 49 years old. વોટ ઇઝ હિઝ મધર્સ નેમ, હિઝ મધર્સ નેમ ઇઝ ગીતાબેન. વોટ ઇઝ શી ઇઝ અ હોમ મેકર. હાઉસવાઈફ પણ કહેવાય અથવા હોમ મેકર કહેવાય. હાઉ ઓલ્ડ ઇઝ શી ઇઝ 46 years old. ડઝ હી હેવ અ બ્રધર, નો હી ડઝન્ટ હેવ અ બ્રધર. ડઝ હી હેવ અ સિસ્ટર, યસ હી હેઝ અ સિસ્ટર. માઇન્ડ વેલ, અહીંયા આન્સર આપીએ ત્યારે હેઝ લખવાનું છે. વોટ ઇઝ હર નેમ, her name is Vidhi. What is she? She is a student. How old is she? તો she is 22 years old. હવે છોકરીઓ છે એમને નાનો એવો ચેન્જ કરી અને આને આ રીતે લખવાનો કે વોટ ઇઝ યોર ફ્રેન્ડ્સ નેમ, તો માય ફ્રેન્ડ્સ નેમ ઇઝ ફલાણી ફલાણી. વોટ ઇઝ શી ઇઝ અ સ્ટુડન્ટ. કોઈ પણ વસ્તુ લખવાનો જે હોય તે. હાઉ ઓલ્ડ ઇઝ શી ઇઝ 17 years old. What is her hobby? Her hobby is music. In which standard does she study? She studies in standard 10. Where does she live? She lives in Ahmedabad. What is her father's name? Her father's name is Atulbhai. What is he? He is a businessman. How old is he? He is 42 years old. What is his mother's name? What is her mother's name? છોકરીઓ માટે કરાવું છું કે her mother's name is સુશીલાબેન. What is she? She is a newsreader. How old is she? તો she is 40 years old. 40 વર્ષના હોય તો 40 કહેવાનું છે અને 14 જે છે ને છોકરાઓ માટે એ 14 આવશે, એ પણ યાદ રાખજો ખાસ. Does she have a brother? Yes, she has a brother. What is his name? His name is Munna. What is he? He is a student. How old is he? He is 21 years old. Okay friends, તો આ રીતે તમારે માય ફ્રેન્ડ વિશે લખવાનું છે, લર્ન કરવાનું છે અને મિરર સામે બોલવાની પ્રેક્ટિસ કરવાની છે. Okay, so that's all. Happy learning, happy sharing. Thank you very much.